मना बाप भाकूजीनी ये दिवी मना दादा भाना भगवा देखली वाय मरी गुतनी दीवी मरी मेलड़ी तन मना एक दिन आ समय बापूजीनी देवी भाणियानी देवी बोली છે અને મારા પહોળા કદાકી મારી બોલીને ઓળખીને આઈ લાવે અને બેટા જો મધરી જાયતે જો 80 વર્ષની ડોહરણી બની ખાલા કડીએ હવા મેલતી નાગડી બની અને બેટા જો આવીનું ભીનો રવને એ તરી તો વાડીના સેટે બેઠી મને ચોકી વાળી મેળવીને ખોટ લાગી જાય ભાઈ જય હો દેવ દીની મારા દાદા દેવજી मरा बाप देवजी मावजी दीवी मरी मां ये पूरी भगती युगी दीवी ए मरी आजेगा माथे लाल लीटीनी सही नहीं करनारी छो सही तो तारी पड़े मारा बाप देवजी नी देवी जी मले ए यकी मोरबी बीमारी मसो नदी ना काठे बोली छो मारा होशिया कदाक्षरी सही का माथे ए थोड़ी नी ढगली नो पावो में देवजी नी देवी बनायो से हो અને બેટો જો પાવો રીયો તો જાતો પડવા દો હમણે
સમય એક દી એવો હતો ને પાયું રૂઠી ગયા જગત રૂઠી ગયું કોઈ નતું આ બહુડાવણું હમણે મિત્રો આ મણદરિયા કુળમાં બેસરી પાવાની દેવી બેઠી છે પણ આ પહુડાવને કાંઈક વેરા પડે ને હા બોલે આ મારી ભકુડી જાની મ્યાવડી અરે બેટા આંગળી સીધે અને જો હવા વેદની નાગડી બની જો છોટી નો જાવ ને એ બધી મને ભકુડીની મેરડી મને ખોજ લાગી જાય મરી ઠાલા કલિયાની નાગણી ભલે એ એકની મોરબીની જગ્યા માથે બોલી હતી મારા બાબુલા એ કદાચ છે ને આંગળી સીટ અને જો તારી આંગળી એ બેટા જો તારા જીભના લબકારે જો કામ ન કરું ને તેની મને ભકુડીની મેરડી મને ખોઈ લાગી જાય હો જય હો मन दादा ये माननी दीवी मन दादा हुरिया माननी माहर खूना कल्पानी दीवी हुरिया दादा विद्यानी भांगल मोरलीना रागनी दीवी मर बाप विद्यानी કે બધમાં કીધું છે ને ભાઈ કમાઈ એવી કરો કમાઈ એવી કરો માણા તો યાદ કરે સમય આવે ને દીવી યાદ કરે દીવી રાતા વેલી જગ્યા માથે હજી કાયલ કહેવાય આ વસ્તી નો ધારી બની ગઈ જગતમાં કોઈ રહ્યું નહીં નહીં ભયું નહીં ભુવા નહીં પઢિયા આબ માયણી નહીં ધરતી માં કોઈ ધણી નહીં 4 વર્ષ લગી જાડે જાડે વલે વલે રોતા હતા તો એ મારા બાપ હજી આવી ગઈ દીવી બોલી કામરી વસ્તી કોક મારો ગંજીડો બની જાવ અને જગા માથે મારી ગંજીડાની બોલી મને અગિયા વિદ્યાની દીવીને આપો અને બેટા જગતમાં કોઈ નથી ને અને એક બીજું આ નોતારી વસ્તુનું જો બાવડું ચાલી અને આ રાતા બેની જગ્યા માથે જો તમારા આહુડા નોનું સીધવ ને ફરી મને ગંજીડાની દીવીને મને અગિયા વિદ્યાની દીવીને મને ખોટ લાગી જાય હો હમણે હમણે મરી ભગડિયાની ભાગનારી હા
મારી માં દેશરી મારી માં રૂપણી રે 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 આવડે આમાં बेटा मारी वस्तु जो जाग हुआ दो हमने मेरा बाप भी जानी भागल मोरली नारागली हे मरी हुमावना दुरिया धमोना नी उडाल नदी ए रूप सजने माथे कर गठियो ना लागनी लेनारी मरी यदिया खरी मरी न्याली बेटा अजी वीरिय नी देवी सो हमले जाओ जाओ आप रमानी पड़ायुनी ले मन दादाए हमर दासदी लाल कावलूनी आ बोलવું હેલું લાગે ભાઈ તમને સાંભળવું હેલું લાગે છે આ તો વીતી હોય ને ઈ જાણે 60 વર્ષે ભગવું ભેગ પહેરીને હાલી નીકળવું એવા જોવા વહમું છે આ વસ્તી દુઃખ કેને કહેવાય અત્યારે વાકાડીની જગ્યામાંથી પડ્યા છે ઓર તો મારા બાપ હામરદાસ ની દીવીનો મારા દાદા ભગા ઉકાની દીવીનો મળી જોઈ જી મને છેતરતી નહીં મારા પહુડાવની માયા મિલતી બેટા એ એકદી અણપણની જગ્યામાંથી બોલી છો અને બેટા જો બોલી બીજો બોલ માંડું હમણે जगत गणतरी नो करे ए गरीब नी भाई गणतरी नो करे हो और मड़िया दुबरी वस्ती रही ने इनी माया मिली देती ने मारा बाप हमर दास दी इधर ए कदा का या वाका बिन नी जगह माथे मरी वस्ती पड़ी होय पर बेटा जो पोरे पोरे मरी वस्ती नी जो खबरे नो आऊ ने तेरी મને हमर दास दी दीवीर મને खोज लगे भाई ए गामड़े गामड़े सेरे सेरे तारा पहुड़ा रखड़े से एकला हो कोई भूमि आवे कोई को भूमि आवे અને બેટા જાગતું મહાણી હોય જો હું નો કરું ને તેની મને ઉતાલી દી મને મેરડી ને ખોઈ લાગી જાય હો
મારા દાદા એ લખા ભીમાની દીવી આવો આવો મની ભૂ આવો મરી દહે રાની એ પાયરુની દીવી મરી પાવાના ધનુગર રાગડી હોમીના સાળ જંતરની એ મોય મરા બાપ રતના એ ખંડ દીવડાની દીવી મારા બાપ નાણની દીવી મારા બાપ મોતી એ વસ્તી માલી બજાર પાણી છે એ તો છોડવો છે એ હિન્દી જગતમાં કોઈ નતું તેથી આ મણીઓ કોઈને પ્રશ્ન મળી પાવાની દીવી એકલો જાણી દુબળો જાણી કોઈ હેરું માંડે કોઈ લાગ્યો લાગ મેરી દેવી અરે મારા મણિયા કદાચ એકલ જાણી મારી વસ્તી માથે કોઈ હેરું માંડે કોઈ લાગ્યો લાગ માંડે મને હકદડીને હાથ કહે અને બેટા લાગ્યો પૂરો પડવા દઉં અને જો આગળીએ જો છોટી નો જાવ બેઠા છે અને મારું વિકાળી કુળનું 100 મહિનાનું સોરું હાથ કરે અને જો આવીનું ભણો રવને તેરી મને દાદા લખાને મને ખોટ લાગી જાય જય હો જય હો અમારા બાપ જીવાની મરી ઓછી જે મુડી મરી ઓછી મુડી મરી ઓછી ખરેખર મિત્રો ઓછી મૂડી કે નહીં કહેવાય માયા ધન રૂપિયા ઓછા હોય એને ઓછી મૂડી ન કહેવાય એકાદ બે ઝૂંપડા હોય ન હોય બાપ ન હોય માં ન હોય ભાઈઓ નો તારા બસલા આ તો બધી દુઃખની વાત છે બધી ના વાંકાનેરની બજારમાં એકલા બસલા રોતા હતા માયા હાટું નહીં તમે કાકા
25 30 વર્ષના માણા વીતી ગયા હતા, દેવીના દર્શન નતા થયા. દેવીના દર્શન કરાય એવું ક્યાંય જાણવું નતું. ભાઈઓ પાસે જઈને રોવે, મારી નાઈટ પાસે જઈને રોવે, કોક અમને અમારી દેવીના દર્શન કરાવો, અમારી દેવીના દર્શન કરાવો. હમણે બાપ મેલી વિયો ગયો, માં મેલી વહી ગઈ. નહીં ભાઈ નહીં જગતમાં કોઈ વાલું જાણે. અને તેથી વાંકાનેરની જગ્યા માથે લાલ પારિયાના વજીતા મારા બાપ જીવનની દીવી બોલી છે. હા માથે જમના સાયા પડી ગયા હતા. જઈ રિક્ષાની માલી એક્સિડન્ટ થયું ને તો એ ઓર તો થયો કષ્ટ મારા બાપ જીવની દીવી. ફૂલદરિયાના ભુવા છે હજી, અમને ન ખબર હોય. આપણે ભાઈ તમે ઘડીક વાર થોડાક સારે આ એક આવે સારે ઉભા રહીશો ને. હા ભલે ભુવા આવે ને તો અહીંયા પગે લાગવા તમે તારે ઉભા રહી જાવ, વાંધો નહીં 2 મિનિટ, કારણ કે હવે કાંઈ બહુ જાજા ભુવા છે નહીં. હા અરે ફૂલદરી અમારે જીવરાજ ભુવા છે, આપણા ભુવાય છે તો લઈ લ્યો એમ. વાહ ઉઠીને આવ્યા કે હોટલેથી આવ્યા? હે વાહ ખરેખર મિત્રો હું તો આજે મારા બાપના દીકરા જે ભાઈઓ છે પોતાના હોય અહીંયા જ કહેવાય ને ભાઈ, બાપના દીકરા દીવીએ શું વાતનો કમીનો રહેવા દીધો છે.
પાણી માંગે ને દૂધ હાજર કરે છે પણ આ પેઢીનો મલાજો થોડોક આપણા હાથમાં છે હા આપણી દેવીને દુઃખ થાય ને આવા ડગલા ભરાજની કાંઈ અશ્વે જગનની ભૂખી નથી એમ ખાવા પીવાની ભૂખી નથી ભાઈ આપણે આને ખવડાવીએ કે આને ધરવીએ કે એ ભૂખી તો આપણા ભાવની છે બેટા શોકની માલિક આવી મારી વસ્તી સમજો ખાલી ભાવથી બે આહુડા પાડે ને મને ભાગુજી દેવીના મને જમીના મને ઓઢકા મળી આમ જો આજે વેલા ડોહાની વસ્તી મુઠી કણુકો લઈને તારી જગ્યા માથે આવ્યા છે મારા બાપ બાપુજીની દીવી જોઈ ગયો વસ્તી સાંભળો આજે હું બાપુજીની દેવી બોલું છું આજ મુઠ્ઠી કણુકો જમી મુડાનો હિસાબ આપું બેટા અને મારા સંદર્ભે જો લેખ ન લખી દઉં સાંભળે कोई रावा जागे कोई मेखा कोई दैतला जागे मरी वसती माथे कोई मीठ माने અને બેટા જો મારી વસ્તીનું ઉપરાણું લઈ જાઓ
સમજે સમજા જેવા વધારો વધારો કાંતિ કાકા વધારો વાહ વાહ જોવો જી આ ભાઈનો ભાવ કેશુ બાબા આ ભાઈનો ભાવ આ ભાવ તાણી આવે સાહેબ હા નકર અત્યારે વાઘાડેર અમારે પેંડકમાં દેવા દાદા અહીંયા પણ દાદાનો ડાયરો અને હું પણ અહીંયા દાદાના દર્શન કરીશ મેં કીધું આજ દર્શન રાખો પણ જો ગામ મેલી અને પોતે અહીંયા આયોજક છે છતાંય ઘડીક વાર બાપના દીકરાઓના ભાઈઓના મોઢાના મેરા થઈ જાય એના મોઢા જોવાઈ જાય દેવીના દર્શન થઈ જાય આ ભાઈનો ભાવ જોરદાર તામ્યા ગગાડથી અમારે કાંતિ કાકાને બતાવો જોરદાર અમારે સુરેશ કાકાને હૃદય બધા જય હો કારણ વાતળિયું કિસ વખતની જણે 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 જીતવીનું જેવા જેવા મળે માનવીયું દીકરી જેવા વાતળિયું મરીના સુખી અપાયે તમે કદાચ દુઃખની વાત કરી જોશીદેવ શું ગણતરી કરે સુખી અપાયે વાત ન થાય એ દુઃખની વાત તો દીવી પાયે થાય મારા બાપ શેખાલ ગોપાલની દીવી મારી માં ધોઈડીની પઢાઈની દીવી મારા બાપ વાલિયાલી દીવી મારા બાપા વાલિયાલી એ મારા દીવરાજ્યા એટલી વાલિયાની દીવી બોલી છો હેર વાલિયાની જગ્યા પણ શેખાલ ગોપાલની દીવી પણ વાલિયાની દીવી વાલી છે હો જગ્યા માથે ધામ રસાવીને બેઠી સૌ વાલીએલી દેવી અને જગ્યા માથે કોઈ દુખી આવે કોઈ આહુડા પડે આ ભાઈ આ ભાઈઓ બેટા એ કદાચ છે ઉકળતા તાવા જીલી લે અને ઉકળતા તાવા કદાચ છે ખોબે ખોબે પી બેટા અને જો રૂવાણે જો ડાક પડવા દઉં આપણે જય હો મોડ પર હા કેમ હાથ બાપ પુરમલ એ દેવી મરદા ગુરબલના ધરોબલ મોતીડા એરણમાં ઓરાય માથે ઘણના ઘા પડે એમાં જો ફૂટી જાય ની ફટકિયામાં ખપે બાકી ખરાની તો ખરે ખબરું પડે આ દેલવાણિયા કુળ શું વાત છે શું ઇતિહાસ છે ઘણી વખત કહું છું ને એમ ધોઈને દેવી નો મળી જાય એમ ડાકલા વગાડી નકરી દેવી નો આવી જાય દેવી હાટું તો કઈ ની બારી પડે આમ જો લોહી બારવું પડે વિચાર કરો ક્યાં દેલવાણ અને ક્યાં દિલ્હી અમારે ગોરા દાદા 100 દીકરા હતા દિલ્હીની માલિકા ગોરી સરકાર બાદશાહનું રાજ અને દેવીના ડાકરા વગાડતા હતા રાગ કરતા હતા એમાં 100 દીકરા હતા એને વાહના વાડે પૂરી દીધા
અને તઈ ચાલીસા ગોરી બાદશાહે કીધું તમારી દેવી જોવી છે. ઓલા છોકરાએ કીધું પગમાં દેવી જોવી હોય તો અમારા ડોહા પાઈએ છે. અને ગોરી બાદશાહે જે વાદ માંડ્યો ને હમણાં ગોરી બાદશાહે વાદ માંડ્યો મારી રાત. આ ડોહલિયા કા તો પાવાની દીવી બતાય નકે તને તો ઠીક પણ આ તારા 100 દીકરા વાહના વાળે પીરા છે ને એને મોતની સજા થઈ છે. મારો બાપ ગોરમલ 80 વર્ષની ઉંમર હો. આકલી માલી બાતે યાહુલા અરે મને વદેહમાં લાવીને મને સૈત્રો ને હમણે પાણીમાં તમારો પર હાથ દુનિયા એ કાઈ દીખો નહીં ખોડિયા હાલા તમદીનો હાલેલો હળકવા હોય હમણે વરહના લીમડા મેરી દીદી બાર વરહના લીમડા ઉપાડવાનો સમય આવ્યો. આંબાબલ જેતામલ સામે જોવે જેતામલ આંબાબલ સામે જોવે. એલા ભાઈ આ લીમડા કઈ આપણા બાવડાના પડે નહીં ઉપડે તઈ એ આવા સમયે કોઈ કારીગર વાઘરીનો દીકરો હોય અને જો ડાકલીનો ટપોરો મારે અને આપણા કરની દીવી જો હકતડી આવે તો કેસે આ લીમડા ઉપડે. અને જઈએ ગોરા દાદાનો દીકરો દેદો ડોહો જઈએ એટલે જ્યાં ડાકલીનો ટપોરો માર્યો મારી હકતડી આવી જતી જુમકી એ તેથી તો બાર વરના લીમડા ઉપાડ્યા હતા પણ આજ મારા દિલવાણિયા કુળ સામે કોઈ લાગ માંડે અને બેટા લાગી અને જો તન ડગલા જો હટવા દઉં ને તેથી મને આંબાબલ જેતામલની દીવીને મને હકતડીને ખોઈ લાગી જાય ભાઈ. જય હો. ભગવતી લીલા લેર કરી ધાવડી માં હવે લેર કરી ઓઢી કાળો ભેળિયો ભેળિયો માથે આવા લાખું સાથે સોરાઈ જાદે ભગવતી હવે મેર કરી ને મેર કરે કઈ હા ભણજો આમાં શબ્દ હિંજા જેવા છે. આપણે ઘણા કઈ કાંતિ કાકા ઘણી ઠેકાણે કારણ કે અમારી પાસે એવા મુદ્દા આવે તમારી પાસે રાજકારણ ના આવે અને અમારી પાસે એવી અને ભરતભાઈ અમે બહુ દેવીને કહીશી રોઈશી દાણા જોઈશી
ભૂવા પાયે જાય છે પટિયા પર અમારી દેવી અમારું સાંભળતી નથી આવું આવું કી હે અમારી દેવી સાંભળતી મને તાવડી માના ભૂવા છે ધૂણાવર છે અરે ભાઈ દેવી નો સાંભળો કીડીના પગે ઝાંઝર નો અવાજ આવે ને ઈ ધર્મ સાંભળે તો આપણું નો સાંભળે ભાઈ साकी में कीधु से कि कीड़ी के पग में घुंघरू बजता है वो साहिब सुनता है आपड़ो साहिब तो अपनी देवी से अब विचार करो कीड़ी केवड़ी होय अब कीड़ी नो पग केवड़ो होय अने ई पग में झांझर केवड़ू होय कदर कई ना मन किए छे ने जीरना वगाड़ो जीरना એટલે બસ આ કૂદકા મારી भाई नगरू कूदका मारवा में काई नहीं काई थोड़ू सांभराय हाँ रमवानुं होय ते रमी लेवाय हाँ रमवानुं होय ते रमी लेवाय सांभरवानुं होय ते सांभरी लेवाय बोलवानुं होय ते बोली लेवाय मारवानुं होय ते मारी लेवाय भागवानुं होय ते भागी जवाय अहींया पछी वीसो छड़ा ऊभું न रहेवाय हाँ आ हदाय समय वर्ते जोशी देव निंदर न थावती ने तो वांधो नहीं अले हूँ कहतो तो ही दीदी अमारू सांभळती नथी आम कीए समझा अपनी समाज કેટલાય કી वा दाणा जोड़ा गया था ओला भूवा पाई गया था ओलो भूवो तो साक्षात देवी છે की ओला भूवा पाई तो अठी आखरी છે आम गयो एला છે ની હવે अठी आखरी में એને ખબર ન હોય अठी आखरी કેવી કે એને પોતાની નો ખબર હોય कीए ખાલી પણ ભાઈ શું કામ નો સાંભળે માતાજી એને જવાબ દીએ છે કવિએ જવાબ દીધો નથી હું બેરી થઈ માં નથી નીંદાર માં ગેરાણી તઈ એ તમારા અંતરનો પુકાર નથી માટે હાર કે अंतर नो पोका पालभाई कीधु अंतर भांगा विना नो उभरो नो आवे अने ज्यां लगी उभरो नो आवे अंतर नो भागे त्यां लगी हासी वात नो थाय अतारे तो अमे भेगा छे अतारे भाई हारू लगाडवानुं वधी गयुं छे अने लगाडवुं पड़े छे अंतर कई भागे કે શું બાપા એવો સમય આવે ને થઈ રોવું હોય પણ કોઈ આમ તમે ગોતો ને તો કોઈ એવો માણાય ન મળે કે એની પાસે જઈને આપણે રોઈ ક્યાંય એવું જાળવું ન મળે કે જાળવાના સાંયે બેહીને તમે બે ઘડી રોઈએ કહો આવો સમય એક દી પેથિયાનો હતો પેથિયાનો રખલા માણિયાએ પેથિયા માથે થુંબાનો ઘા કર્યો હવા રૂપિયામાં પસેડી વેચી અને ધાવડીના નિવડ લેવા ગયો હતો અને ઈ નિવડમાં ભેરસેળ કરી પેથો કાક બોલ્યો એટલે હરખલા માણિયાએ માથે થુંબાનો ઘા કરી દીધો ઘા કર્યો માથેથી પાઘડી પડી ગઈ ખોભાઈની માલિકા નિવડ હતા નિવડ ધૂળમાં ઢોરાઈ ગયા આંખની માલિકાથી એ મોતીની માળા તૂટી હોય એક એક મોતી ધરતી માથે પડ્યું પડતું હોય એમ આંખની માલિકાથી ઠામ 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 આહુડા પડે તઈ પેથિયાને જીવ દીધવા મારી ધાવડી ક્યાંક ગામતરૂ કરી ગઈ મારી ધાવડી ક્યાંક ગામતરૂ કરી ગઈ वही गई मरी धावड़ी मन मेली वही गई मरी धावड़ी या वही गई मन पेथिया मेली वही गई
મારી ધાવડી વહી ગઈ મને ગરીબને જાણી મારું દુબળું પાણી એને નજરમાં ન આવ્યું અને રોતો રોતો રાતડા ખડાની ધારે આવ્યો એક આંખમાં શ્રાવણ બીજીમાં ભાદરવો મેરી દેવી અને કુંડળીએ કીધું કે પેથિયા તારી આંખમાં આહુડું કા પેથિયાએ કીધું કુંડળી આ આહુડા કેમ પડે છે રોવ શું કેમ મને ક્રિસ્મા કારણ ઓલા હરખલા વાણીએ મારા માથે ધુંબાનો ઘા કર્યો અને તઈએ કુંડળીએ કીધું મારી ધાવડીના કંડિયા બાઈએ જઈ મળે એ હું કુંડળી દુબળી તારો પેથિયો દુબળો અમારું ઝૂપડું દુબરું પણ મને કુંડળીને એમ લાગે છે કે કંડિયામાં બેઠેલી મારી ધાવડી તું જ દુબળી બની ગઈ હો ટપોરા મારમાં મારી કુંડળી તું દુબળી છો મારો પેથિયો દુબળો છે વાટાની ધાવડી દુબળી નથી અને ઈ હરખલા વાણિયાએ ધોળનો ઘા પેથિયા માથે નથી કર્યો તઈ એ ઈ ઘા તો મને ધાવડીને લાગ્યો છે હો હવાનો દી ઉગે અને હરખલો વાણીઓ પલંગમાંથી બેઠો થાય અને ધરતી માથે પગ મૂકે અને જો હવા વેચી નાગડી મળી અને હરખલા વાણિયાના જમણા આંગૂઠે જો ડખ દઈ મારી નો નાખું ને એ તેની મને ધાવડીને ખોટ લાગી જાય હો ખોટ લાગી જાય હો નાગ ના કઈડા હાલા તલદાળા દીધા મારી ના નાગના કઈડા હાડા તરતી જીવે મારી નાગની તારવું તોલે મારી ના એ ઈ જમણા પગે ડખ મારું અને બેટા વાહે કદાચ ડાબો પગ હોય જો ધરતી માથેથી અધર થવા દઉં એના પેલા જો એનું પ્રાણ પંખીનું ન ઉડાડું ને તેથી મને ધાવડીને ખોટ લાગે હો અમારા સુરેશભાઈ આવ્યા ખરેખર આ એક હૃદયનો ભાવ છે મને અહીંયા કહેતા હતા મને કે મને દાદા દુનિયાની દીવી મને દુનિયાની દીવી આઈ ખોજીના તારી વસ્તી એકલ વસ્તી છે દુબર પાણી છે હો બેટા એ એકની જગ્યા માથે દુનિયાની દેવી બોલી છો બેટા ભાઈઓ રૂઠી જાય જગત રૂઠી જાય પણ અમારી વસ્તીનું દુબરું પાણી મેલી અને જો હારાનો હગાત કરી અને બેટા જો શેટી જાવ અને જો હાડા તંડકલા જો વેગડી જાવ ને તેની મને પુણ્યા ગરીબની દેવીને મને ખોટ લાગી જાય હો આ મળી
છો અને મારી વસ્તી માથે કોઈ લાગ્યો લાગ મળે અને નાગડી બની જો સોટી નો જાવ ને એ કદી મને પુણ્યની જીવન મને સોમ લાગી જાય આમળે કોઈ જાદુ કરો કોઈ વિંડા કરો કોઈ રામો કોઈ દૈતલો મને પુણ્યની જીવન બતાવો તો હવા મેદની નાગરી બની જો સોટી નો જાવ આમળે